अरे डार्लिंग मोड़ू तो था घर बार छोड़ी ने शहर थी दूर चोरी छुपी थी नासी जी ने अपने संसार मांडवानो छे हवे क्या जवू है त्या जल्दी चल बधी तैयारी तो थई गई छे ने हाँ डार्लिंग मारा पक्षे बधी तैयारी थई गई छे मोहन डैडी ने कह्या वगर निकली छू उतावळ में बे चार कपड़ा ने चालू जरूरियात नी वस्तु ज लीधी छे बस एटलू ज लीधू छे तो जवाशे कई रीते तू समझी ने दर दागीना रोकड़ काई करता काई ज नहीं તારા બાપની આટલે મિલકત હોવા છતાં આતે કઈ લીધું નથી મોહન તું હોય પછી આ બધાની શી જરૂર અલકા આપના વડીલો ખાસ મિત્રો હોવા ઉપરાંત ધંધામાં તેઓ ભાગીદાર છે એટલે મારી સ્થિતિ તો કફોડી છે જ અને પૈસા વિના પ્રેમની ગાડી આગળ ચાલે નહીં પૈસા તો લાવવા જ પડે प्रेम ने माटे पर्वत तोड़ी ने नासी जवानी बातों करना आज एन मौका पर आऊ बोले छे नासी तो काले रात ना ही जाई सकीशु काले रात ना पाछे अहीं आवजे अने ना लावी शकू तो ज्यारे लावीश त्यारे नासी जईशु तने मारा प्रत्ये प्रेम नथी मारी मिलकत पर तारो डोळो हतो एम ने एम समझे तो एम पण एटलू ख्याल में राखजे अलका पैसा विना नो प्रेम पांगलो छे तू हाउ बोले छे पैसा माटे प्रीत अपराधी मारी लागणी साथे रमत रम्यो हूँ तारा जेटलो मूर्ख नथी अलका के आटली मोटी मिलकत छोड़ीने मदनू जेवी हालत भोगवू बोल अने नक्की करी ले जो तू तारा बापनी तिजोरी माथी दार दागीना रोकड रकम लईने आवी शकती हो तो ज भागी जवानो विचार करजे समझे तो नीच अतम हईश એની તો મને કલ્પના ન હતી કલ્પના કરવાની જરૂર નથી ડાર્લિંગ જો તને મારા ઉપર સાચો પ્રેમ હોય તો જે પ્રમાણે હું કહું તે પ્રમાણે તું કર ચાલ તારી બંદી જબાન અત્યારે તો ગુસ્સો કરીને કહી પણ હું જરૂર એકવાર પાછો આવીશ अरे अलका क्या गई थी
ગઈ કાલે કેટલી રાહ જોવડાવી છોડવા પછી ગઈ પણ કોલેજની મેચની મીટિંગ શું થવા આપણે રમશે કે નહીં ના પ્રિન્સિપાલે ચોખ્ખી ના પાડી એમનું કહેવું છે કે ક્રિકેટની મેચમાં વિદ્યાર્થીઓ સાથે વિદ્યાર્થીનીઓ નહીં રમી શકે એમ છે હમણાં જ પ્રિન્સિપલને મળું છું પણ હું શા માટે ન રમી શકું આવડત નથી એટલે એવું નથી અલકા આંતર કોલેજ ક્રિકેટ સ્પર્ધામાં કોઈ છોકરી આજ દિવસ સુધી રમી હોય એવો કોઈ દાખલો નથી તો હું રમીને નવો દાખલો બેસાડીશ હરીફાઈ કોલેજ વચ્ચે છે ને કોલેજની હું સ્ટુડન્ટ છું નિયમ માત્ર એટલો જ છે કે કોલેજમાં ભણનાર કોઈ પણ વિદ્યાર્થી ભાગ લઈ શકે રમનાર પુરુષ જ હોવો જોઈએ એવો કોઈ નિયમ નથી યુ નો ધેટ્સ નોટ ટ્રુ નિયમ નથી સાચું પણ તો પછી એમાં ખોટું શું માફ કરજો પ્રિન્સિપલ સાહેબ પણ આખરે તો તમે પુરુષ જ ને પછી તમે પુરુષનો ઝંડો ફરકાવો અમે નવાઈશી બાકી આ કોલેજનું કોઈ પણ વિદ્યાર્થી ક્રિકેટમાં મારી 7 ઓવરથી વધારે રમી શકે કે 20 ઓવર પહેલા મને આઉટ કરી શકે તો મારી ચેલેન્જ છે વિચિત્ર લાગે છે અલકા પણ તારી સામે કોઈ દલીલ નથી તારે રમવું જ હોય તો રમ યુ કેન પ્લે રમાકાંત ગેંદ ફેંકને જા રહે હૈ રમાકાંત કી અગલી ગેંદ અચ્છી ગેંદ થી ઓર સુરેશ આઉટ ક્લીન બોલ ઓર ઇસી કે સાથ ગુજરાત કોલેજ કા યે 7વાં વિકેટ ગિર ગયા જબકી ઉનકી કુલ રન સંખ્યા 50 अब खेलने के लिए मैदान में आ रही हैं गुजरात कॉलेज की एक मंजी हुई खिलाड़ी जेम आई हमला पाछी जावाने से हो पेरू बैटिंग करवा चाल लियो यो थई छे पुरुषो नु काम तो पुरुषो ज करे आ गई नथी के पाछी आवी नथी ए काली 14 होशियार हो तो क्या बेसी ने बकबक करवाने बदले बैट पकड़ने मैदान में छस सारी बोलती बंद आ भाई मानस नथी नदियो तेजाब से तेजाब खेल हो रहा है आज सुबह कॉमर्स कॉलेज 69 रन पर आउट हो गई और अंपायर से गाड़ लिया अलका ने और अब रमाकांत की गेंद और इसे हुक कर दिया 4 रन के लिए गेंद बाउंड्री से बाहर जा रही है अलका बड़े ही आक्रामक मूड में है और दूसरी गेंद पर उन्होंने फिर गेंद घुमा दिया और गेंद बाउंड्री के बाहर रमाकांत की अगली गेंद और इसे फिर घुमा दिया गेंद बाहर जा रही है गेंद आगे बढ़कर फील्ड कर रहे हैं और इस गेंद फील्ड की जाए एक रन ले लिया और अब अलका दूसरा रन ले रही है और इसके साथ ही रन संख्या बढ़ती जा रही है जीत निकट होती जा रही है और अब रमाकांत की अगली गेंद और इसे हुक कर दिया और एलबीडब्ल्यू की अपील लेकिन अब खामोश रमाकांत फिर गेंद फेंक रहे हैं और इसे फिर हुक कर दिया गेंद बाउंड्री से बाहर सिक्सर छक्का अलका का शानदार छक्का रमाकांत फिर गेंद फेंकने जा रहे हैं और अलका ने इस गेंद को घुमा दिया और इस प्रकार ये पहला रन ले लिया और जीत के लिए एक रन की जरूरत और ये दूसरा रन भी दौड़कर इन्होंने ले लिया और इसी के साथ गुजरात कॉलेज ने ये इंटर कॉलेज क्रिकेट कॉम्पिटिशन कॉमर्स कॉलेज से 3 विकेट से जीत लिया जिसमें चीफ गेस्ट मशहूर क्रिकेट खिलाड़ी विजय हजारे विजेताओं को पुरस्कार देंगे हवे हूँ सुविख्यात अने अंतरराष्ट्रीय ख्याति पामेला क्रिकेटर श्री विजय हजारे ने विनंती करीश के आ मैच नो हीरो कहो तो हीरो अने हीरोइन कहो तो हीरोइन जेने गणवामां आवी छे आ अलका ने એ વુમન હોવા છતાં મેન ઓફ ધ મેચની ટ્રોફી એનાયત કરે અલકા જસુભાઈ આજે તો કોર્ટમાં કમાલ થઈ ગઈ અરે વાત જ ના કરો એક વકીલ છે ને મૂંગો થઈ ગયો મૂંગો થઈ ગયો હા એક વકીલ એક બેરા રહેતો હતો ને એટલી બધી બૂમો મારી કે પોતે જ મૂકો થઈ ગયો અરે એકદમ નવું સાંભળો અંધેરી રાત મેં દિયા તેરે હાથ મેં ઓર હમકો હૈ ભરોસા તેરે સાથ મેં અરે બહોત અચ્છો વાહ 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 જસુભાઈ કમાલ કરી નાખી દુબારા ઇરશાદ ના દુબારા નહીં ફી પડશે ભાઈ તો પછી ફી ન પડે એવા મસ્તી ના મૂડ માં તમને સાંભળી લઈશ જસ સાહેબ તમે ભારે કંજૂસ છો હવે તમે મને જજ સાહેબ કહેવાનું બંધ કરી દો હવે જજ તરીકે હું રિટાયર થઈ ગયો છું અને પાછી વકીલાત ચાલુ કરી દીધી છે હવે કંઈ કહેવું જ હોય તો વકીલ સાહેબ કહો વકીલ સાહેબ ના ના એવું બને જ નહીં ભાઈ એકવાર જજ એટલે મરો ત્યાં સુધી જજ એમ નામ મોત સાથે પણ મરતું નથી એવી જ રીતે પ્રચલિત બનેલું સંબોધન ભૂલાતું જ નથી વકીલ સાહેબ આઈ એમ સોરી જજ સાહેબ મારો એક 70 વર્ષનો મિત્ર છે સિત્તેર વર્ષ નો બાબો
જટુભાઈ નામનું તો તમે નામ જ ના લો. આજકાલ તો ઘણી આંધળીઓને સુનૈના અને સુલોચના નામ અપાય છે. આંધળી અને સુનૈના સારા નામોનું વિના કારણે ખૂન. પણ કે સાહેબ તમને ક્યાં ખૂન નવાય છે? કઈ કેટલાય ને લટકાવી દીધા છે. ના રે ના, આજ સુધી મેં માત્ર એક જ કેદીને ફાંસીની સજા ફરમાવી છે અને એ પણ ટેકનિકલ મુદ્દા સર. હા, સુપ્રીમ કોર્ટમાં ગયો છે પણ લટકી જશે. સાહેબ અત્યારે તો હું લટકી ગયો હોઉં એમ લાગે છે. જસુભાઈ તમને એમ શા માટે લાગે છે એનું કારણ હું જાણું છું. દીકરી અલકાને ઠેકાણે પાડવાની મૂંઝવણ તમને થાય છે નહીં? આપણે આપણો પ્રયત્ન કરવાનો, પછી સાચી કરામત તો કુદરતની. જસ સાહેબ મારી તો એક કોઈ વાત માનતી જ નથી. મા વગરની ઉંમર લાયક દીકરીના લગ્નની ચિંતા બાપ ને કરે તો બીજું કોણ કરશે? આજે પાછી ક્રિકેટ રમવા ગઈ છે. મમ્મી પણ ગઈ. હાય રેડી. હાય અંકલ. હાય. અરે વાહ, આજે તો કે બહુ ખુશ જણાય છે. અરે લાગુ જ ને, કોલેજની મેચ જીતાડી, પુરુષોનો તો ભ્રમ ભાંગી નાખ્યો. કોંગ્રેચ્યુલેશન. થેન્ક્સ. રેડી દવા લીધી કે નહીં? હા બેટા. એમ આજ સેવિંગ યુ. નોટ એટ ઓલ. કરો વાત. સી યુ લેટર. બાય. કેટલી આઝાદ છે. હું એને પરણાવવાની કોશિશ કરું છું અને એ પુરુષોને ધિક્કારે છે. બાકી અલકાએ ક્રિકેટ નું મેદાન ગજબ ગજાવી, કોલેજ નું નાક રાખ્યું. તે ગજાવે જ ને. ક્રિકેટ એ પુરુષોનો ઇજારો થોડો છે. મારા પપ્પાએ મને કહ્યું કે તું મેચ કેમ ન રમી. કમાલ છે તારા પપ્પા. આમ રહે જજ સાહેબ, પણ છે બારે રમું જી. ખાલી શું સ્ટાઇલ મારે છે. હા સ્ટુપિડ ઇડિયટ. હાય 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 હાય. ભૂલમાં થોડાક રન કર્યા, એમાં તો પોતાની જાતને સુનિલ ગાવસ્કર ગણાવે છે. અઠેક અઠેક કોઈ ક્યારે ગમી જાય એમાં તો સીધા મારે છે અને ફૂલીને ફારકો થઈને ફરે છે. પાસ તું શીખવાડે છે કે હું શીખવાડું? વધારે બડબડ કરશો તો સીધા દો કરી દઈશ. માનુઓ બોલ થી રમે છે ભાઈ. બોલ ઉછાર્યો ગમે તેટલો, પણ આવીને પડ્યો તો પુરુષો ના ફળમાં જ ને. વિજય જયજી ને જાય ક્યાં? આજે આપણે જમાવી દઈએ. ચાલો આપણે રમીએ બોલ થી. રમીશું પણ પછી પેલા પાઠ ભણાવે. પાઠ અરે વાહ, શું ચાલ છે, શું બાલ છે. અહિયાં તો બધા બે હાલ છે. અરે અહિયાં પિકનિક છે કે ફેશન પરેડ નથી? કોણ પુરુષ છે ને કોણ બૈરા છે એ સમજાતું નથી. પેન્ટ ભી સિલવાઈ ઓર બાલ ભી કટવાએ, લેકિન યે તો કહો બાપે બનેગી યા માએ. અરે બધી માથાકૂટ મૂકો અને રસોડામાં તમારું સ્થાન સંભાળો અને મોકો શોધી ને રાચડા રમો રાચડા. ભેગા થયા નથી અમે ગાવાને અહીંયા રાચડા, આજે તો અમારે મારવા છે આ ભાયડાને ખાતડા. એક ત્રણ અક્ષર નું નામ, પેલો અક્ષર બીજો અક્ષર મર, બીજો અક્ષર ત્રીજો અક્ષર રદ, ને પેલો અક્ષર છેલ્લો અક્ષર મદ. બોલો બોલો બોલો. મરદ નહીં હે, મરદ નહીં દેખો ક્યાંથી મારો, મરદ નહીં દેખો ક્યાંથી મારો. મદદ ની દેખો ક્યાંથી.
जापान थी पेन रेडियो टेप रेकॉर्डर लाइटर ए आवता हता तो जाने ठीक पण मारा मारी निकळे छे जापान थी मगावानी शू जरूर अरे मगावो तो खांड के घासलेट मगावो मारा मारी में शू दाड़ो वळे हवे हूं अलका शेठाणी साथे शू शीखवानी छू तो तमे जाणो छो आ शू आने जुड़ो के वा जुड़ी नहीं खो अबे शांतिलाल ना 100 स्टैंडर्ड कापवाना छे हां बिल्कुल ना शू छे अब बसो ले लेजो હું અડધા કલાકમાં કારખાને આટો મારીને આવું છું હા અરે ભાઈ કયું એટલું જ કરજો હા મહેતાજી આ શું છે આમાં દાંત કાઢવા જેવું શું છે આ તો મારી પેલી જુડો થી જુડી નાખ્યો ભાઈ ની જુડી નાખ્યો અરે શેઠ કઈ વાત કરો
જ્યારથી મારી બેરી અલકાબેન ને રવાડે ચડી છે ને ત્યારથી મારો જીવ જોખમમાં મુકાઈ ગયો. આજ જેમ રેલવે માં સ્ત્રીઓ માટે અલગ ડબ્બો હોય છે ને એમ અલકાબેન પુરુષો માટે અલગ ડબ્બો કરાવવા માંગે. અલકાને શું થયું છે મેઘાજી એ સમજાતું નથી. પરણવાનું તો બાજુએ રહ્યું પણ પુરુષો ને પામર કહી જાત જાતનું શીખે છે. પોતે શીખતા હોય ત્યાં સુધી તો વાંધો નહીં પણ મારી બૈરી અને બીજા ગામના બૈરાઓને શીખવાડે છે. હમણાં તો હાડ વૈદો ને ઘી કેળા છે. મેઘાજી ઘણી વાર એમ થાય છે કે આ બધી સંપત્તિ ભેગી કરી કોને માટે કઈ કરશો તો શોધવું જ પડશે. શોધો શેઠ ઝડ શોધો અને અલકાબેન ને સારું ઠેકાણું જોઈને પરણાવી દો નહીં તો મારી ખેર નથી. હા મેઘાજી મને પણ એમ જ લાગે છે. સ્ત્રીઓને સ્વતંત્રતા ક્યાં સુધી શોભે. ક્યાં હતી આટલો વખત? પરણી સાસરે ગઈ હતી પછી પછી શું ચીંગડીને પાછી આવી. મા બાપને રાજી રાખવા માટે લગ્ન તો કર્યા પણ સાસરે ગયા પછી સાસુના મહેરા ટોણા નંદીના નખરા ને પતિની વિના કારણે મારી ચૂક શરૂ થઈ ગઈ. હલકા હું ત્રાસી ગઈને નાસી આવી આવી પરણ્યા પછી 95% પરિણામ આજ આવે છે. પણ તું ચિંતા ન કર, કાયદેસરની મુક્તિ અપાવવા માટે મારે ખર્ચે હું તને છૂટાછેડા અપાવીશ. ના જોઈએ પુરુષનો પડછાયો, પરણ્યા જેવો કોઈ બાપ નથી. હલો, હા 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 ભાઈ તમારી કંકોત્રી મળી. ભાઈ હું તમારી દીકરીના લગ્નમાં જરૂર આવીશ. અરે ના ના ભાઈ, નાના મોટાનો સવાલ જ નથી. આવીશ એટલે આવીશ. ઓકે લોકો
मंदिर में दर्शन कह लिया अपनी संगीता आटली मोड़ी रात सुधी पाची नहीं आई तो तुम्हारा पेटू पानी हलतु नहीं जाने कई जागता बाप छो तुम्हारी उम्र उपेली दीकरी ना तो विचार करो मध्यम वर्ग नो बाप छू चिंताओं की घेरायेलो पोताना गाल पर तमाचो मारवानी ताकत नहीं छता पराने लाखों मायने गाल लाल राखवा पड़े छे तमारा रोगरा तो रोजता थया मारी मारी वाल कोई दीकरी अजी पाची नथी आवी एनी तपास सवारे बंदे ही बेसी रहा छो मैं हूं शू करू हजार वार तने कहू के आ जुवान जोड़े ने देखावड़ी छोकरी ने थान पड़े घर नी बार एकली न जवा दे एक तो हराहर गजब नो पत्या शहर नु शिकारी वातावरण अबे आटला मोटा शहर मा अंधारी रात्रे कोड़ी लेने शोभा क्या चलवा जवा दे शहर नु वातावरण भले शिकारी होवे पण हजी सुधी सारा शाहूकार मरी पार बारे नथी चालो सबाई जी आरी के बेटा नहीं साहेब जो आज बड़े समय से बचावी ना हो तू तो आपका करिया चले पारी पास में जो कोई रस्ता नहीं तो बा शशि तू तो बादम ये तो ठीक है मु एन मौके मंदिर पास के पता सको अने पारदियो ने जाड़ माथी तुम्हारी दीप चावी दी तो मारी एक बात याद रख भाई मां मेरी दीकरी ने सबसे पढ़ा भी दे दी ये तो तुम्हारी मोटा की तुम्हें वारे थे शेठ जी बाकी ओछी आवक वाला ने मठे दीकरी ने सारा घरे वाड़ावी ये आज की कारमी मोंघवारी में खावा ना के नहीं હું જાણું છું કે તમે મારે ત્યાં કામ કરો છો હું એટલો અબોધ નથી કે તમારી પરિસ્થિતિ ન સમજી શકું હું કાલમ તમારે જે કંઈ જોઈએ એ મારી પાસેથી મન ખોલીને માંગી લેજો અનિવાર્ય એ અંત લાભો તારા હાથની વાત હતી બેટા સ્ત્રી પુરુષે સાથે મળીને જ આ સાગર પાર કરવાનો મને એકલા તરતા આવડે છે બેટા મત દરિયાના મોજાના તોફાનનો મોજાને મહાત કરવા મરદની જરૂર પડે એમ હું નથી માનતી હું પદ્માને હું પદ્મા હું ભવરણમાં ભૂલી પડી જઈશ ભૂલી પડીશ તો પોતાનો ભૂમિયો બની આપ મેળે મંજિલે પહોંચી જઈશ તારી સાથે જીબા જોડી કરવી નકામી છે ચોરકા આપણી બરોબરીના એક શ્રીમંત કુટુંબનો મૃત્યુ મેં તારે માટે શોધી કાઢ્યો છે તારે હપાવી જ પડશે સિદ્ધાંતના મતભેદમાં લાગણી વસ્તા લાવવાની કોઈ જરૂર નથી અલકા જાવી હું તમારું માન જાળવતી આવી છું એનો અર્થ એ તો નહીં કે તમારી ઈચ્છા મકરાને લાગો આઈ એમ સોરી વૈષ્ણવ હું આઈ એમ એક્સ્ટ્રીમલી સોરી એકાએક અંતર ગુસ્સી હવે એમાં તમારી વાતચીતમાં મેં કોઈ ખલેલ તો નથી પહોંચાડી ને ના રે ના જજ કાકા અમે તો અમથા જ વસુ કી ગયેલી ગાયને દોહતા હતા જસુભાઈ જી મારી નમિતાના લગ્નની કંકોત્રી ઓહો જે સાહેબ અભિનંદન થેન્ક યુ નમા પરણે શોકી એમ આશ્ચર્ય કે આઘાત અનુભવવાની કોઈ જરૂર નથી સમજાવટથી સૌ કોઈને મોડી કે વહેલી સ્થાન આવે છે ભાન આવે છે નમિતા બહુ સમજ્યું છે ખરેખર તમે ખૂબ જ ભાગ્યશાળી છો સક્રી માંથી શર્મિલા થઈ એમાં મારી આ દશા આવી પરણા પેલા અલકા શેઠાણી મળી ગયા હોત ને તો પરણત જ નહીં દુખી દુખી કરી નાખ્યું પત્નીને સારી ચા પાતા નહોતી આવડતી તો પરણે શું કરવા ચખમાં કોઈ દિવસ ચાના નામે ખાંડની ચાસણી બનાવો છો તો ક્યારે કડું કરી આપું જેવો મારા બાપા જો મારી બાને ચા બનાવી દેતા હોત તો હું તમારી ખાતર શીખો હોત હવે તમારી બા તો મૂરખ હતી મૂરખ ખબરદાર જો મારી બા ઉપર ગઈ છો તો તમે શું કરી લેવાના છો કઈ કઈ નહીં આ તો બોલી ગયો અને જુઓ હવેથી રસોઈમાં મસાલો બરાબર કરજો નહીં તો તમારી ભૂલને કારણે મારે અપવાદ કરવા પડે છે અને હા હવે પછી હું ને અલકા શેઠાણી કઈક નવું શીખવાના છીએ સમજ્યા આ નવામાં ને નવામાં હું જૂનો થઈ જઈશ મેં તને ફોન પર ના પાડી હતી ને હું તારા લગ્નમાં નહીં આવું એટલે નહીં આવું ધેટ્સ ઓલ પણ તું કેમ નહીં આવે યુ નો આઈ હેટ મેરેજ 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 તમને લોકોને કઈ બીજું સૂટ તો નથી
કરવા તો તૈયાર થઈ છે પણ યાદ રાખજે લગ્ન જેવું બીજું કોઈ બંધન નથી. લગ્ન કરવા એ તો પરાપુરુથી ચાલી આવતો રિવાજ છે. મારા ને તારા મમ્મી પરણ્યા હતા, ને એમના પહેલા એમના મમ્મી પણ પરણ્યા હતા. અરે અલકા, લગ્ન જેવી કોઈ વસ્તુ ન હોત તો પદ્ધતિસરની પ્રજાની ઉત્પત્તિ ન હોત, અનીતિ સર્જાઈ જાત. નમા, લગ્ન સિવાયની બીજી સમાજ વ્યવસ્થા પણ હોઈ શકે છે. ચાલ ચર્ચા જવા દે, આવા વિષયોનો તો કોઈ અંત જ આવતો નથી. પણ સો વાતની એક વાત છે કે હું તને હુકમ કરું છું કે તારે મારા લગ્નમાં આવવું જ પડશે. એમ હોય તો હું આવીશ, પણ સખત વિરોધ હેઠળ. આવું બધું મને બિલકુલ પસંદ નથી. બાય અલકા. Thank you.
મિત્ર મારફતિયા છે. નમસ્તે. અને આ એમના મિત્ર કુમાર. હેલો. ક્યા હાલ કુમાર? સમજી ગયો. મારફતે સેઠ, આપણે પેલા સોદાની વાત પાકી કરી લઈએ તો? અહીં જ વાત પાકી કરી હતો. છોકરાઓ સામે ધંધાની વાત કરવી એ ઠીક નથી. આપણે એકલા વાત કરીએ તો વધારે ફાવે. હા હા, એકલા વાત વધારે ફાવે. હા બેટા, હું આવું છું. હા તાકી તાકી ને શું જોઈ રહ્યા છો? જે બોલવું હોય તે બોલો ને. તો પછી બોલી નાખું. હું તમને જોવા આવ્યો છું. ખરેખર? ખરેખર. અને તે પણ તમારા પપ્પા ના કહેવાથી. એમને એમ નથી આવ્યો કઈ. અચ્છા, તો પછી જોઈ દીધી મને. તો બોલો ને. હવે શું પાકું કરો એટલે પછ્યું. તમે તો ખૂબ હોશિયાર. એવું જ ને, મારા બાપા કઈ જેવા તેવા નથી. એસએસસી ના વિષય આજ. પણ મારા બાપા એ માસ્ટર રાખેલા બાદ. અચ્છા, બોલો. પહેલી ટ્રાયલ હું તો પાસ થઈ ગયો. મારા મામા બોર્ડ ના મેમ્બર કરા ને. તો તમારું ગણિત બહુ પાકું હશે કે? ગણિત માં તો શું, બે ને બે ચાર, ચાર ને બે છો. બોલો તો. છત્રી માંથી બહાર જાય તો કેટલા? છત્રી માંથી બહાર જાય તો ભીંજાઈ જવાય. એ તમે પણ મારી જેમ બહુ હોશિયાર લાગો છો. તમારા બાપા એ પણ બાર માસ્ટર રાખેલા. મને કહો, તમને લલિત કલા ગમે ખરી? તે ગમે જ ને. લલિત બાજુમાં અને કલા તો સામે જ રે. અને તમે રામાયણ તો વાંચ્યું જ હશે નાનપણથી. લોકો ગમે તે કે, પણ એમાં કર્ણ નું કેરેક્ટર તો. અને મહાભારત માં એમાં રાવણ નું. અરે જબરું વાંચન તમારું. હા એ હોય જ ને. મને છે ને યોગ માં ખૂબ રસ છે. એ મને પણ રસ છે. કયા યોગ માં? એ ક્યાં ચાલ્યા? તો તમને આસન માં પણ ખૂબ રસ છે ને? હા, મને હલવાસન બહુ ગમે. અચ્છા, તો તો પદ્માસન પણ આવડતું થશે. એ તો આવડે જ ને. એ તો બહુ સહેલું છે. કરી બતાવશો? તો જુઓ તારે આ પહેલો પગ અને એની ઉપર આ બીજો પગ. પછી શું? પછી છે ને આ માસ રાખીને ઇસકા ખાવાના. ઓ બાબા, ઓ મારી ગયો. અરે ઇસકા નથી ખાવો. અરે અરે, ઉભા થાવ. પણ શું થયું બેટા? અરે તો પદ્માસન ની પ્રેક્ટિસ કરે છે. જસુભાઈ શેઠ, મારા કુમાર ની આવી મસ્કરી કરવાનો તમારો ઈરાદો હતો તો અમને નેવું નોતરા દઈને બોલાવવાની કઈ જરૂર હતી. હવેથી આપણો સંબંધ પૂરો થાય છે. તમારી દીકરીની નાલાયકીની વાત ગામ આખામાં ન કરું તો મારું નામ મારફતિયા નહીં. ચાલ બેટા. બાપા મારા પર. ચાલ પગ. મારફતિયાભાઈ ચોપ. મારફતિયાભાઈ મારી વાત સાંભળો. શેખા બંધા. યારી શું તો ડાડી? તમને કઈ કરતા કઈ થવાનું નથી. અને કોઈ પણ સંજોગોમાં અમે તમને અહીંથી જવા દેવાના નથી. એ કોઈના હાથની વાત નથી. એમ લાગે છે મારી મનની મનમાં ચલાવી છે. ઈશ્વરે આપેલી પડો ખોટી રહે છે. જરા પણ ચિંતા ન કરતા. દાદી.
જન્મા કાળ હતું તે બની ગયું. શેઠીની પાછળ સારી એવી સંપત્તિ ગુપ્તા ગયા છે, એની લગામ હવે તમે તમારા હાથમાં લઈ લો. મહેતાજી, ડેડીની ઈચ્છા હશે તો હું વહીવટ સંભાળી લઈશ. જજકાકા, હવે બિલ વાંચો. બેસ મિનિટ. હું જશવંતરાય માણેકલાલ અમદાવાદનો વતની આથી પૂરી સમજદારી પૂર્વક મારું આખરી નામું કરું છું. મારી કુલ તમામ સ્થાવર અને જંગમ મિલકત તેમજ રોકડ નાણું અને બેંક બેલેન્સ મારી એકમાત્ર દીકરી અલકા જશવંતરાયને મળે. પણ એ મેળવવા એણે એક શરત પાળવાની રહેશે. આ આખરી નામું વંચાય પછી 7 અઠવાડિયામાં લગ્ન કરી લેવાના રહેશે અને લગ્ન બાદ મિલકતનો વહીવટ પાછળ જણાવેલા પરિશિષ્ટ પ્રમાણે કરવાનું રહેશે. આ 7 અઠવાડિયાની અંદર એ લગ્ન કરવામાં નિષ્ફળ જાય તો મારી કુલ તમામ મિલકતનું ટ્રસ્ટ બનાવી અનાથોના ઉપયોગ માટે વાપરશો. 7 અઠવાડિયામાં લગ્ન એ મિલકત મેળવવાની અનિવાર્ય શરત. નહીં નહીં, કદાપી નહીં. આ મિલકતને માટે તો શું આખા બ્રહ્માંડની માલિકી માટે હું પુરુષનો પરછાયો નહીં સહન કરું. જાઓ, આપી દો અનાથોને, ટ્રસ્ટ કરી કાઢો. મારે મિલકત નથી જોઈતી જજ કાકા. લગ્નને હું કરું? કદાપી નહીં, ઇમ્પોસિબલ. જો તું તારા બાપની તિજોરીમાંથી 10 દાગીના રોકડ રકમ લઈને આવી શકતી હોય તો જ ભાગી જવાનો વિચાર કરજે, સમજી? પૈસા માટે પુરુષની મદદ કરો? પુરુષ માત્ર પૈસાનો પૂજારી, નામર્થ, નાલાયક. આશુ, તમે મારા માટે ચા નાસ્તો લઈ આવો. સોમથી શનિ તું મારી સેવા કરે છે અને રવિવારે તક મળે તો હું તારી સેવા કેમ ના કરું? કેમ લાગે? આપણા ધંધામાં કમાલની ઉલટી ગંગા છે. તમને રસોઈ શીખવા જતા હું જ કેટલીક રસોઈ ભૂલી ગઈ. અરે, તને અકાઉન્ટ શીખવા જતા હું જ અકાઉન્ટ ભૂલી ગયો. એકબીજાને ઉપયોગી થવા, એકબીજાના કામ શીખ્યા. એડજસ્ટમેન્ટ. ને સંસાર સુધરી ગયો. સુધરે જ ને. હવે નથી હું દાદાગીરી કરીને કહી શકતો હું કમાવું છું માટે તું ખાય છે, એ નથી તું કહી શકતી કે હું રાંધું છું માટે તમે જમો છો. કહેવાય છે કે પરણ્યા પછી લાગણી ઘટે છે, પણ પરણ્યાના આટલા વખતે પણ તમારી લાગણી એવી ને એવી જ છે. એ હોય જ ને. લાગણી કે દરિયો છે કે જેમાં અવારનવાર ભરતીને ઓટ આવ્યા કરે. હું કોઈ આધુનિક ચિકટાપ નથી કરતી, તોય તમે મને કહો છો સ્વર્ગની અપ્સરા છે. સમજાતું જ નથી. નથી સમજાતું. પ્રેમ આંધળો છે. પ્રેમી છું. માનો કે મને શીતળા નીકળે તો? નીકળે તો નીકળે જ છે. પ્રેમ ચિતળા જેવો છે. જીવનમાં એક જ વાર થાય છે અને ચિરંજીવ છાપ મૂકી જાય છે. તમે તો બહુ એવા છો. જાઓ મીઠી, મારે કાગળ લખવું છે. મારાથી ખાનગી હોય તો જતો રહો. તમને બહાર કાઢીને કોને કાગળ લખો છો? પરસ્પર સ્નેહ અને શ્રદ્ધા હોય ને ત્યાં શંકા સ્થાન હતી. પપ્પાને કાગળ લખું છું. તમારા વખાણ વાંચવા સાંભળવા હોય તો બેસો ને. ના રે, તું તારે લખ્યા કર, હું તો ચાલે ગાડી તૈયાર રાખું છું, પછી આપણે સાથે જઈએ. હે, એડજસ્ટમેન્ટ એડજસ્ટમેન્ટ પણ હમણાં નહીં. હવે જજ તરીકે રિટાયર થઈ ગયો પછી સલામ છે ને માટે? સાહેબ, જેલમાંથી એક સંદેશો લઈને આવ્યો છું. શું સંદેશો છે? તમે રિટાયર થતા પહેલા એક ગોપાલજી ખોડીદાસ પટેલને ફાંસીની સજા ફરમાવી હતી. હાઈકોર્ટના હુકમ અનુસાર આજથી 5મે દિવસે તે ફાંસીએ લટકવાનો. આપને વાંધો ન હોય તો એ તમને મળવા માટે જેલમાં બોલાવ્યો. ગોપાલજી પટેલ? અચ્છા, પેલો લાંબો રૂપ પડવો એ જ ને? હા, મેં એને ટેકનિકલ મુદ્દાસર ફાંસી ફરમાવી. આજ સુધીમાં કઈ કેટલાય ને સજા કરી, કઈ કેટલાય ને છોડી મૂક્યા,
પણ જેલમાં મને મળવાની ઈચ્છા ધરાવનાર તો આ એક જ કુતુહલ સંતોષવા પણ જરૂર આવીશ જેલર સાહેબને કહી દેજો ગોપાલજી પટેલ
ગોપાલજી આજથી પાંચમે દિવસે ફાંસીને માછડે લટકી જશે અને આ ફાની દુનિયા છોડી જશે. રાષ્ટ્રપતિએ પણ એની દયાની અરજી નામંજૂર કરી છે. તો આપણે ચોક્કસ ફાંસીએ લટકી જશે. પણ આ બધું તમે મને શા માટે કહી રહ્યા છો? જો બેટા, હું જાણું છું કે તારી લગ્ન કરવાની ઈચ્છા નથી અને તારા બાપુના વેલ પ્રમાણે તું લગ્ન ન કરે તો તારી બધી જ મિલકત ધર્માદામાં જાય. તમારી વાત મને કઈ સમજાય નહીં. સાપ મરે અને લાઠી ન તૂટે એ રીતે તારા બાપુની ઈચ્છા પણ જળવાય અને તને મિલકત પણ મળી રહે એવો ઈલાજ મારી પાસે છે. કાકા, તમે વકીલ છો એટલે બધું ગોળ ગોળ વાતો કરો છો. સ્પષ્ટ કહો પ્લીઝ, શું વાત છે? તો સાંભળ, તારે લગ્ન કરવાના છે. મારે લગ્ન કરવાના? કોની સાથે? ફાંસીના કેદી ગોપાલજી ખોરીદાસ પટેલ સાથે. કહેવા શું માંગો છો? જો બેટા, કહેવાના લગ્ન હકીકતમાં નાટક. નાટક? જો બેટા, કાયદા પૂરતી તારે લગ્નની વિધિ કરવાની અને એક વાર સહી સિક્કા થઈ ગયા પછી ન તો તારે એની સાથે વાત કરવાની કે ન તો એનું મોત દાજવાનું, ન તો તારે પત્ની તરીકેની ફરજ બજાવવાની કે ન તો એને પતિ તરીકે નાકોનો ભોગ વધો કરવાનો. એક વાર સહી સિક્કા થઈ ગયા એટલે મિલકત તારી અને પછી તો તારે તારી જિંદગી તારી રીતે જ જીવવાની. તમારા આ વિચારને દાદ દેવી કરે. મારા બાપની મિલકત જાળવવાની આ તક મારે ન ગુમાવી જોઈએ ને? એક કાંકરે બે પક્ષી મળશે. તમારી જો આ સલાહ હોય તો મને મંજૂર છે. હા મંજૂર. આપમાં આપણે બાપ કા ક્યા જાતા હૈ? તમને મંજૂર છે? મંજૂર? મારા બાપ નું શું જાય છે? બંને મંજૂર છે. સહી કરાવી નું એટલે પતે. સહી કરો. તમારો સાક્ષી કોણ છે? મારો સાક્ષી? મારો સાક્ષી શ્રી ભગવાન. હું તમારો સાક્ષી. તમારો સાક્ષી કોણ છે? એમના વતી હું ને મહેતાજી સહી કરી છું. પકડી રાખો. સહી કરી. ગવાહ પણ સરકારી અને એ પણ જેલવાળા. ચાલી શું કિસ્મત છે. વાહ સર, તમે ખુશ ને? તમારી ઈચ્છાને માન આપીને મેં આ કાર્ય કર્યું છે. મને વિશ્વાસ હતો તું ના નહીં પાડે. દત્ત સાહેબ, જિંદગીમાં મેં હંમેશા બીજાઓને ભલું ઈચ્છું છે. કલ્યાણ થાય એ જ ભાવના રાખી છે. છતાં આજે આ દિવસ જોવાનો. યસ કાકા, મને મોડું થાય છે. પ્લીઝ આ બધું પત્યું હોય તો જઈએ. પત્યું બેટા? ચાલો. થેન્ક યુ. ચાલો ચાલો બેટા. જઈએ. હા ચાલો ચાલો. આ હા હા, શું મિજાજ છે મોટા ભાગની દીકરીનો? બાકી જો મારી પત્ની થઈને ઘેર આવી હોત ને તો એને નજો તારી દે. આ ઘમંડને તો ભોળે ભેગો કરી દે. ચાલો લગ્ન જેલમાં અને મધુરજની સુવર્ણમાં. હા ગુજરી ગયા એનો દિલાસો આપવાનો છે અને લગ્ન કરી લીધા એના અભિનંદન પણ આપવાના છે. ભૂતકાળ ના એ બન્યા પછી ના આવ્યો હોય તો ચાલત. તને ચાલત પણ મને નહીં. પરણવા માટે કોઈ ના મળ્યું કે ફાંસી ની સજા પામેલા કેદી ને પરણી? કેમ હું ન દો? શરીર બનાવી જાણે છે, બાકી તો ઠીક. અને હું પરણી છું સગવડ માટે. પણ એ ના સમજવા જેટલો મૂર્ખ નથી અલકા. મારે તો તારા મોઢે જ સાંભળવું હતું. હવે કાન ખોલીને સાંભળી લે. તારા ડેડીએ મારા ડેડી પાસેથી પૈસા લઈને આ મિલકત બનાવી અને અમને ભાગ પણ ના આપ્યો. હવે આ મિલકત માંથી મારે મારા હકનો ભાગ જોઈએ છે અને તું પણ માટે જ મોકો ગોતીને અહીં આવ્યો છું અને ધારેલું લઈને જ જઈશ. What I remember and what I want to forget. ના ના કહેતી હતી ને, આખરે પરણી ગઈ ને. હું તો પહેલેથી જાણતી હતી કે પરણ્યા વિના છૂટકો જ નથી. પરણ્યા વિના છૂટકો નથી એ વાત ખરી, પણ હકીકતમાં હું કઈ પરણી નથી. પરણવાનું ફક્ત નાટક કર્યું છે. નાટક?
પરણવાનું તે નાટક હોય? પરિસ્થિતિ ફરજ પાડે તો હોય. જો નમા પડ્યાની તો મેં પાર્ટી આપી નથી, પણ બે દિવસમાં હું વિધવા થવાની છું એની મેં જબરજસ્ત પાર્ટી રાખી છે. વિધવા થવાની પાર્ટી? તારું પરી તો નથી ગણગણ. થી પંખી છૂટ્યો એના આનંદ નો નહીં પારિયા થી પંખી છૂટ્યો એના આનંદ નો નહીં પાર. થવા દો થવા દો થવા દો ઝાંઝર નો ઝનકાર, ઝાંઝર નો ઝનકાર. ચમ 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 પતિ હવેથી હું અહીં જ રહીશ.
તારી દીકરી ક્યાં જાય છે? મારી મરજી પડે છે, તું મને પૂછને કોણ? હું કોણ છું એ નથી જાણતી. આભણ લાગે છે આભણ. કાયદાના થોથે સહી કરીને થયેલો તારો એક માત્ર પતિ. નાલાયક કે નાલાયક એ તો પછી ખબર પડશે, પણ આજથી મારો ઓર્ડર છે કે મને પૂછ્યા વગર આગળની વાત પર મૂકો નહીં. જોનો મોટો ઓર્ડર કરવા વાળો, જો બહુ હોશિયારી કરીશ ને તો ઉઠીને ઘરની બહાર મેં કામડાવી દઈશ. કાળ કોઠીમાં રહી આવનારને ફાલતુ ધમકી. ચાલ ઉપર જા. અરે નહીં જાઉં તો. ઉપર જા. કોમોડા પાળ. આ જોયું, અમે આને સ્પેનર કહીએ, તમારે જેવા બને ને પાનુ કહે. આ સ્પેનર થી અચ્છી અચ્છી અડિયલ મોટર ના ઢીલા સ્ક્રૂ ટાઈટ કરી નાખ્યા છે. એક પણ છે ને પાણી નહીં માંગે. ચાલ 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 ઉપર જા. મોટા બાપ ની ખોટી દીકરી જંગલી. ચલો કેમ મહેતાજી, હિસાબ કિતાબ કેમ ચાલે? હવે બરાબર ચાલે. હવે બરાબર ચાલે છે ને? આવો ચમત્કાર મારા ઘરમાં થાય તો મારો ભાવ સુધરી જાય. ચલો સાહેબ, આ તો ગજબનો ચમત્કાર કહેવાય. રાષ્ટ્રપતિએ જેની દયાની અરજી ફગાવી દીધી હોય એવો ફાંસીનો કેદી ફાંસીને માછડે જતા જતા આબરૂભેર છૂટી જાય, એ તો વિશ્વની આઠમી અજાયબી. વેલ, અજાયબી ગણો તો અજાયબી, પણ એ નક્કર હકીકત છે, એમાં કોઈ મીનમેક નથી. પણ આવા સંજોગોમાં ગોપાલજી ખોડીદાસ પટેલનો છુટકારો થયો કેવી રીતે? કેવી રીતે? એક બીજા ગુનાની તપાસમાં એક શકમંદ પકડાયો અને પોલીસની રાબેતા મુજબની લાક્ષણિક પૂછપરછમાં એણે કબૂલ કર્યું કે જે ગુના માટે ગોપાલજીને ટેકનિકલ મુદ્દાસર ફાંસીની સજા થઈ હતી એ ગુનો એણે પોતે કર્યો હતો. અને કબૂલાતની સાથે ન્યાયતંત્ર અને વહીવટીતંત્રના ચક્રો એટલા ઝડપથી ગતિમાન થયા કે ગળામાં ફાંસીનો ફંદો પડી પહેલા જ મુક્તિ મળી ગઈ. તમને આશ્ચર્યજનક લાગે તો છો લાગે, પણ આમ જ થવા પામ્યું હતું. અંતિમ તબીબી તપાસ પૂરી થવા આવી હતી અને ફાંસીના માતડા તરફ લઈ જવાની લગભગ તૈયારી હતી. ન્યાયતંત્ર ક્યારેક તો અજબ ગજબ ની વસ્તુ ભાસે છે, પણ અંતે એ તો યાદ રાખવું જ રહ્યું કે આયુષ્ય ની દોરી ઈશ્વર ના હાથમાં. ગોપાલ ચલ મેરી ગાડી હે, ચલ મેરી મોટર, રસ્તો સાફ છે. તું બગડે કે ના બગડે માશુ તને સગળું માફ છે. હે ચલ મેરી ગાડી હે, ચલ મેરી મોટર, રસ્તો સાફ છે. તું બગડે કે ના બગડે માશુ તને સગળું માફ છે. હું ઉપર જુદો ને અંદર જુદો, પણ દાનત શરાફ છે. પરવરદિગાર પણ કે છે
बंदा तुझने माफ छे। ओ चल मेरी गाड़ी हे चल मेरी मोटर रस्तो साफ छे। तू बगड़े के ना बगड़े माशू तने सगड़ू माफ छे। बर ने ओळखे लाड़ी डॉक्टर ने ओळखे नाड़ी जिम माली ने ओळखे वाड़ी तेम ड्राइवर ने ओळखे गाड़ी। अरे हो हो गैरेज मारा क्यों अंबा मानो फोटोग्राफ छे। ए तो खेड़े एनी जमीन बंदा सगण माफ छे। चल मेरी गाड़ी हे चल मेरी मोटर रस्तो साफ छे। तू बगड़े के ना बगड़े माशु सगण माफ छे। सिलेंडर फाट्यू होए तो कह जो बंदो हाजर छे। आंख पड़े त्या क्लच गियर ने ब्रेक बदू बराबर छे। अरे बगड़ी बेमी निट मा सीधी गाड़ी ने मारो बाउडर छे। एल फेल बोलू पण मारी जीभ मछू पी साकर छे। ओ हो दुश्मन थई ने दुनिया छोने मुझ थी खिलाफ छे। दुश्मन पण दानो केशे दोस्त तुझने माफ छे। अरे चल मेरी गाड़ी चल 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 मेरी मोटर रस्तो साफ छे। तू बगड़े के ना बगड़े माशू तने सगड़ू माफ छे। इतने सगड़ू माफ छे इतने सगड़ू माफ छे। मारा बेटा ए कंपाउंड गेरे ठोकी दीधो अने धंधो शुरू करी दीधो अने पेलो झिणको जोयो अर्धी चटी पहिने केवो नाचतो तो तेने घर मां उंदरो ना आटा मरतो। મુનશીની ચોલા દેવી પન્નાલાલ પટેલ ની અજવાળીરા તમાસ ની કે મરેલા જીવ કે પછી ગુણવંતરાય આચાર્ય ની દરિયાલાલ હા તને લાગે છે કે હું ગુજરાતી પુસ્તકો વસાવું છું। ઓફકોર્સ જો સુંદર સાહિત્ય તો સુંદર સાહિત્ય જ છે પછી વિશ્વની કોઈ પણ ભાષામાં હોય। શેક્સપિયર ઓફકોર્સ વિચ વન ડુ યુ વોન્ટ હેમ્લેટ હા હા ઓફકોર્સ કઢાવી રખાવું ના તું કહે તો મોકલાવી આપ તારે ઘરે ઓકે પણ હવે મળતી રહેજે ઓકે બાય। What the heck does he think he's up to? I'll show him. મારા બંગલાના કમ્પાઉન્ડમાં શેડ ઉભો કરી મિકેનિકનો ધંધો શરૂ કરી દીધો અને એ જાણે ઓછું હોય તે મારી લાઇબ્રેરીને વર્કશોપમાં ફેરવી દીધી મારા કિંમતી પુસ્તકોને બદલે મશીનરી ગોઠવી દીધી। મને થયું ભણી લીધા પછી આ થોથાઓનું પ્રદર્શન કરવાની જરૂર છે એટલે પત્તીમાં આપીને 300 રૂપિયા ઉભા કરી લીધા। મારા હજારોની કિંમતના પુસ્તકના 300 રૂપિયા હા હા 300 રૂપિયા વાપરવા કામ લાગશે। उड़ाओ मौज करो जंगली अपन ने गाड़ नहीं देवानी हाँ
जो परी गाड़ दीदी छे ने तो कान ना कीड़ा खरे एवी गाड़ आपेश अरे पैसा माटे तू मने पड़ने आती शट अप बॉस ए पार्ट में कई गड़बड़ लागे छे बहु गड़बड़ छे बॉस बाकी मॉडल बहु सारू छे अरे मारा रंगे रंगाया पछी जोजे ने ए आतामा जय हो एक वस्तु याद रखे मिलकत पर सड़को नई बैठो ज्यादा सुधी ए त्या सुधी मिलकत तने नहीं मे अच्छा अच्छा ना पानी उतारी नाख्या छे तो हवे तमारा पति देव नो वारो ओम जय जय मा जगदंबे अजानाथ वाली मां ए जंबो ओम मोहन महाराज आओ आओ मोहन महाराज वाली ता बोल क्या छे बाहर क्या छे कई खास काम हतु गाड़ी नु सुख छे पण लाडी नु सुख नथी એટલે તો કેવા શું માંગે છે તમારો હાથ જો આ નહીં બધા જ ગ્રહો સારા છે પણ તમારો મંગળ નો ગ્રહ ખાડામાં પડ્યો છે એટલે તમે વાળી યાર હવે હું તને મંગળ બતાવું છું કેવો તને ખાડામાં રાખે ઠીક છે બચ્ચા કોક ગાડો હાથમાં આવીશ ને ઓમ મોહન મોહન ઓમ જગો જગો માં જોગ તમને ચમુકાઈ चिंता ने बाकी आ शेर में पड़ा रहूं गोपाल भाई साथ गीत गाई ने मजा मानवानी जम्बूक भाई क्या सुधी आम मडा सुन रखा सारा आ पैणी ने शू कादो करवानो ના ના તમે પહેરેલા હોય શું સુખી છો અરે હા મૂળ વાત તો રહી ગઈ મૂળ વાત એ હતી કે તમને હાથ જોતા આવડે છે ને એટલે મને તો કે જરાક તમારું કોઈને હાથ દેખાડી આવું તમારો હાથ જોવા દો સર હમણાં જોઈ તો હું જમો ને ડાબો ડાબો ભાઈ હા શું છે બેન આ તમે ફક્ત હાથ જ દબાવ્યા કરો છો अरे बेन हाथ दबावी ने तो ज रेखाओ बराबर उपसी आवे अने रेखाओ बराबर उपसी आवे तो ज भविष्य चोक्के चोक्खू देखाय बाकी शुक्र अने चंद्र बन्ने उपसेला रमत गमत नो भारे शोक भल भला ने उथलावी नाखो आगी आगी हे माली अल्ट्रा मॉडर्न बेरिन तू बनावे ए काका तमे ते शू पैसा हूं तमनो हाथ जोतो तो ला तमारो हाथ जोई दू हे मारो जोवज बताऊ हां चालो मने लगे आने सीधी करने गोपाल भाई पटेल ने मळवू पड़े उंदेड़ा ने हाथ में चालो उंदेड़ा ने हाथ में हाथी तने गई काले नोत कयो के भविष्य में मारी चाह तारे बराबर पने लावी पण नहीं तो पछी मारा हुकम नो अनादर करवाने हिम्मत केम करे ए बखर जंतर परी से आवी भूल ना थाए जाओ बोलो परी से गाड़ी दे वो चाली छे सवार सवार बा वो के मारी के ए जीसी जासी बाईड़ी होवा छता नौकर ना हाथ की चाय पीवे मने बिल्कुल पसंद ना थी बैटरी तो पोता नहीं जोइए सर्विस है ना चले અને બેટરી ચાર્જ કરતા મને આવડે છે સમજી મોટા બાપની ખોટી દીકરી જા જા ફરમા અને ચામક ચસ મને ચા બનાવતા નથી આવતી આવડી જશે
કયું કામ કોનું છે ઘરના માલિકને નક્કી કરવાનું છે સમજી ચાલ જા અંદર ચા બનાવેલા નહીં જા એન્જિન એડવાન્સ કરી નાખીશ તો એક્સિલેટર ને પગ અડકતા જ ગાડી ઉડવા લાગશે સમજી ચાલ ચાલ અંદર જા ચા બનાવેલા એ રખડી અંદર એક દાવત બચશે મદદ કરવા ક્લીનરની જરૂર નથી હવે તમારા હિસાબ કિતાબ કેમ ચાલે છે હજી થોડોક લોચો છે પણ મળી જશે મળવું જોઈએ સંસ્કારી અને ભણેલી સ્ત્રીઓ પતિને ચા ધરતા કહે લો પીઓ ઢીંચો જેવા શબ્દોનો ઉપયોગ અભણ પચાસ ગાય રાઉસ કરે શટ અપ એન્ડ ડ્રિંક ઇટ આ ચા છે ચા અંદર ભણાવી લો એ આવો અંદર જયારે બંધ કરો જો તારા બધા સ્ક્રુ ઢીલા છે ને ટાઈટ કરી નાખીશ સીધે સીધી રસોડા માં જા નહીં તો પછી તો માથા સુધી છે ને આખી ફેરવી નાખીશ સમજ જરૂર પડે તો માંગી લેજો મુંજાતા નહીં હા હવે જરૂર નહીં પડે આવડી ગયો આ ચેક મારી મરજી થી પાછો ફર્યો નથી તમારા પિતાશ્રી ના વેલ અનુસાર તમારા વડીલો ને એમને સ્પષ્ટ સૂચના છે કે હવે તમારું ખાતું ગોપાલજી ખુલદાસ પટેલ ની સહીથી ચાલશે અને મિસ્ટર પટેલે નજી રકમ રાખી મોટા ભાગની રકમ ચેક થી ઉપાડી લીધી છે શું વાત કરો છો પણ હાઉ ઇઝ ઇટ પોસિબલ સાચું કહું છું અલકાબેન આ બધું વ્હીલ અનુસાર જ થયું છે હવે જો તમને બધું સમજાઈ ગયું હોય તો તમે જઈ શકો છો મારે ઘણું કામ છે માસીને પાણીમાંથી બહાર કાઢીને પૂછો છો કે તરફડે છે કે જસ કાકા મને સમજણ નથી પડતી મારી સાથે કઈ જાતની બનાવટ થઈ રહી છે મારી બેંકમાં મારી સહીને બદલે પેલી જંગલી સહી તારા બાપુના બિલમાં એવી શરત છે કે તારા પરણ્યા પછી તારો પતિ બેંક અને મિલકતનો વહીવટ કરશે હવે કોઈ શું કરી શકે એનો મતલબ એ જ ને કે મારી કુલ તમામ સ્થાવર અને જંગમ મિલકત પર મારો કોઈ હક નહીં મિલકત મેળવવા માટે તો આ જંગલી સાથે લગ્ન કરવાનું ના કર કરવું પડ્યું જો મિલકત જ ના બદલાવી હોય તો પછી આ જંગલીને સહન કરી લેવાની જરૂર છે સહજીવન તારા ભાગ્યમાં ન હોત તો ફાંસીનો કેદી વળી છૂટત ક્યાંથી બગડેલી બાજી સુધારી લેવા માટે મહેનત કર પછી તો સાચી કરામત કુદરત તમે પણ પડી
મોટી વાતો કરી જાણે છે પણ તારા બાબરામાં તો બૈરાની જો નથી કેમ ખાય તેમ ના બોલ કા ના બોલ તું ગોપાલ તને બેઠ્યાથી પણ વામણો કરે છે અને તું હાથ જોડીને બેસી રહે છે તને કોણ મરક કહે ગોપાલ ને છઠ્ઠે નો ધાવણ યાદ કરાવી આવી જો ના કાઢી મૂકો તો મારું એના મોહન નહીં પત્તા પુત્રા કરડે નહીં અને ગાજતા મેઘ વર્ષે નહીં મોહન બાવડામાં બળ હોય તો કઈ કરી બતા એમ તો તું જોયા કર અત્યારે આ ઘરીએ જો એનો ફેસલો કરી રાખું છું અલે ઉપરથી ધ્યાનથી જોયું કોઈ ખામી જણાતી નથી બસ નીચેથી પણ બધું બરાબર જોઈ લીધું કઈ ખામી જણાતી નથી હવે એક કામ કર પાછળ જોઈ લે બસ વાહે ગરબર છે એક્ઝોસ્ટની પાઇપમાં લોચો ના બોસ આ તો બીજો લોચો છે કેમ અલા ગોપાલ તારી જાતને સમજ્યા છે શું હમણાં લોચો કરી નાખી સમજો ચંબક યસ બોસ ટાયરમાં હવા વધારે ભરાઈ ગઈ લાગે છે હા જો તું વહેલામાં વહેલી તકે આ જગ્યા છોડીને અહીંથી જતો રહે નહીં તો શું એમ તારા હાડકા પાંસળા ખોખરા કરી ટીંગા ટોળી કરીને ફેંકી દઈશ સમજો ચંબક યસ બોસ એન્જિન ડાઉન કરવું પડશે કરી નાખીએ નીકળી તી બકરી બકરીની બકરી રહી ગઈ શકરી હતી તે શર્મીલા થઈ પાછી શકરી થઈ ગઈ અરે શેર થવા નીકળી તી બકરી બકરીની બકરી રહી ગઈ શકરી હતી તે શર્મીલા થઈ પાછી શકરી થઈ ગઈ કેવી સીધી દોર થઈ તું કેવી સીધી દોર કરી પડી હવે ગાય થઈ તું હતી હરાયું ભોર માફ કરી જો પછી રાજ હવે બેસી કદી હું તો પછી શકરી થઈ ગઈ એ બકરીની બકરી રહી ગઈ શકરી હતી તે શર્મીલા થઈ પાછી શકરી થઈ ગઈ Yeah.
दुकान बंद हती हवे बकरो के बकरी कई नहीं तू बकरी नी बकरी रही गई शकरी हती ते शर्मीला थई पाछी शकरी थई गई कफ पाउडर ने मैं चीनी तू झट करी दे होई चूड़ी चांद लो ओढ़ी ओढ़नी धारण कर तू चोरी बकरी बकरी सन्नी चटनी अने साथे लीलू मरचू अने कांदो हाँ ये बधु खावानी जेम मजा आवे या साहेब लोगों ने जेम टेबल ने कुर्सी पर बैसी ने जमवानी मजा नो आवे अरे खावानो नाता केटली वार खाओ हाँ अरे राम करे रोटला ने भीम करे भाजी उठो ठाकुर जी घंटड़ी बगाड़ी जय अन्नपूर्णा माँ गुरु हो जा शुरू ए जंबो हाँ ले आ रोटली ने लगा तारा गाले गाले अरे गुरु आजवानी क्या बात करो छो આપણને તાળા અને કપાળે કોલોન વોટરના પોતા મૂકીએ ત્યારે કેવું લાગે છે ઠંડુ ઠંડુ એવું લાગે છે મારા ઘરમાં મને આ રીતે જમાડે ક્યાં છે મારી બાયડી બોલાવો એને અલકાબેન જો અલકાબેન અરે બકલ જંતર એ આમ નહીં સાંભળે અરે મોટા બાપની ખોટી દીકરી તું બહાર આવે છે કે હું અંદર આવું શું છે જંબુક યસ બસ લાતો કે ભૂત ની શું વાત છે ગુરુ લાતો કે ભૂત બાતો સે નહીં માનતે નહીં માનતે હા અરે સાંભળ મારી સાથે મારા ઘર માં રહેવું હશે ને તો મને બરોબર જવારતા શીખવું પડશે સમજે ચાલ જા અંદર ઘર માં ગરમ રોટલી બનાવેલા મને નથી આવડતું હું જન્મ્યો ત્યારે મને પણ દૂધ પીતા જ આવડતું હતું પછી ધીમે ધીમે ખાતા પણ શીખ્યો ને શીખી જવાશે તમે આવે ત્યારે બધું ઝક મારીને શીખી જવાય સમજે ચાલ હું તો તારા હાથથી જોટ લખાય ચાલ ચાલ એ ગરમ રોટલી ખાવી છે તેલમાં ગરમ નથી ખાતા મારા બાપાએ કોઈ દિવસ ગરમ રોટલી નથી માંગી અરે બસ મને એક બીજો શેર યાદ આવ્યો બીજો શેર હા સંભળાવો હા માએ ઘર ઇનકે ક્યાં ખુદા કી કુદરત કભી વો હમકો કભી અપને ઘર કો દેખતે હૈ કહીં હમ કુછ લે ન જાએ વાહ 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 આદા દાદા ચૂપ અરે બસ યાવો તમારો હિસાબ કિતાબ કેમ ચાલે છે મહેનત બહુ પડી પણ અંતે સર્વયો મળી ગયું મળી ગયું गरम मांगी थी ने गोल थोड़ी मांगी थी बस शिवसानी दाजी क्या दाजी क्या દાજા વગર રસોઈ ને શિકાય છો દાજી એ જ લાગણી છે જા મહેતાજી ને શકરી ને કહે કે નાખે ને પલંગ માં ને બોલાવી ડાક્ટર ને ચાલ ઝીંગે ત્યાં ત્યાં ચાલ અરે બોસ કહું છું કઈ બોલો ને બોલતા કેમ નથી બોસ મુંગા કેમ છો ચલ મારી ગાડી રે ચલ મારી મોટર રસ્તો સાફ છે અરે બસ તમને શેર સંભળાવ નહીં કોણ જાને કેમ મનમાં કઈ મૂંઝારો થયા કરે છે દિલ ડંખ્યા કરે છે જંબુક બોસ
ખોટ નહીં કરો એ માટેનું કારણ તમને ખબર છે અને મને ખબર છે શું કહો છો એ જ કે આજે બપોરે મારા ભાભી દાજ્યા અને તમે તમારી દાદાગીરી દેખાડવા માટે ગમે તેમ હેલફેલ બોલ્યા એ વાત તમને અત્યારે ડંખે છે અરે બસ દુનિયા તમને નથી જાણ પણ હું તમને સારી રીતે જાણું છું તમે તો નરા નારિયેળ જેવા છો બાર પણ અંદરથી નરમ માટે મન કેમ કરો બસ બહાર અણવો થશે તમારી અંગત વસ્તુ ની ખરીદી ને તમે જે ચેક આપ્યા હતા ને તમારી બેંક માંથી એક વાર નહીં બબ્બે વાર પાછા ફર્યા છે હવે ત્રીજી વાર નહીં નાખ્યું માઈ તમારી ક્રેડિટ ખલાસ થઈ ગઈ છે રોકડા આપો રોકડા એટલે પછી હા વ્યવહાર ની વાત છે રોકડા આપી દો અરે ભાઈઓ શાંતિ રાખો શાંતિ રાખો તમારા લેણાના પૈસા પાય પાય મળી જશે જો તમારા કહેવાથી હમણાં તો જઈએ છે પણ પૈસા પાછા મોકલાવાનું ભૂલી ના જતા અરે અરે પછી નાની કમાઈ છે પછી નાની અરે ભૂલી શા ના જાય પાછા આઈને લઈ જઈશું પાછા તે મારું બેંક બેલેન્સ કબજે કરી લીધું એટલે મારે પેલા ત્રણ પૈસાના વેપારીઓ સામે દેહ જથ થવું પડ્યું મેં તારું એવું શું બગાડ્યું છે કે હું ત્રાસ કરી રહ્યો છું તમારા ઉપર શું બગાડ્યું હતું એ તો ભગવાન જાણે બાકી મેં તારું બેંક બેલેન્સ કબજે નથી કર્યું મેં તો એનો સદુપયોગ કર્યો છે એટલે વાપરી નાખ્યું વાપરવાની બાબતમાં હું થોડો કંજૂસ છું એ બેંક બેલેન્સ મેં વાપર્યું નથી મેં તો એનું દાન કરી નાખ્યું છે હા હા દાન મારા ગામમાં હોસ્પિટલની સખત જરૂર હતી એટલે મારા મા બાપ ની યાદગીરીમાં મેં હોસ્પિટલ બાંધવા દાન કરી દીધું મારે પૈસે દાન તારા નહીં તારા બાપ ના પૈસે યાદગીરી મારા બાપ ની અને પૈસો તારા બાપ નો અંગ્રેજીમાં જમાઈને કાયદેસર નો દીકરો અને પુત્ર વધુ ને કાયદેસર ની દીકરી કહે છે હવે આમાં મારો બાપ હોય તોય શું અને તારો હોય તો તોય શું ચૂપ કર નાલાયક એનો અર્થ એ જ ને કે આ બંગલો અને મોટર સિવાય તે કઈ રહેવા નથી દીધું એ પણ ક્યાં રહેવા દીધું છે હોસ્પિટલ માટે પૈસા ઓછા પડ્યા એટલે બંગલો ગીરવી મૂકીને ઉભા કરી લીધા અને બંગલો ગીરવે મૂક્યા પછી મોટરને પણ ઠૂકી મારી મહિના પછી ઉગ્રાણી વાળા આવશે અને બંગલાનું નીલામ બોલાવશે બોલ બીજું કઈ જાણવું છે જાણવા જેવું કઈ રાખ્યું છે શું ના લાયક કકડાટિયન કા મેતાજી સીધા હા માલિક ના હુકમ નો અનાદર થોડો થાય હા શેઠાને એની આબરૂ રાખવાની મેતાજી હવે તમારું ગાડું કેમ ચાલે છે બરાબર ચાલે છે શર્મિલામાંથી સક્રિય થઈ ગઈ પાટલું ઉપર થી તણિયા ઉપર આવી ગઈ હરાયું ઢોર સુધરી ગયું સાહેબજી બાકી મારો સસરો Yeah.
हे स्वर्ग सदन ना रहवासी मारा परम पूज्य समझो ससरा जी तमने मानस देवो मानस आख ढगलो के बड़ राख लो मानो या ना मानो मारो ससरो सवा लाख नो हे मानस देवो मानस आखर ढगलो केवल राख नो मानो या ना मानो मारो ससरो सवा लाख करे इशारो आखनो मानो या ना मानो मारो ससरो सवा लाखनो खखड़ गए लो पुरो खटारो धीरे धीरे हाकू धीरे धीरे हाकू गरम थाय था बोनट खोली ऊपर पानी नाकू ऊपर पानी नाकू हे ढिलो नाटे नो ठीक करू नहीं तो सवाल मारा नाकनो मानो या ना मानो मारो ससरो सवा लाखनो जय जय ससरा जी प्रभु जय जय ससरा जी जय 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 ससरा जी मानो या ना मानो मारो ससरो सवा लाखनो जय जय ससरा जी प्रभु जय जय ससरा जी जय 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 ससरा जी दिकरी देवी दिकरी आपे मुझने दीदी आखी पाई पाई नी कमाई आपे जमाई माटे राखी हे परम पूज्य तमे माफ करी दो माफ करो मारी आंखो भराई आवे छे ससरा जी परम पूज्य तमे माफ करी जो गुनो होय जो राखनो मानो या ना मानो मारो ससरो सवा लाखनो मानस देवो मानस आखर ढगलो केवल राखनो मानो या ना मानो मारो ससरो सवा लाखनो जय
जय ससराजे, प्रभु जय जय ससराजे, जय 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 ससराजे, हरे जय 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 ससराजे, जय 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 ससराजे। क्षमा करो, माफ करो ससरा जी, माफ करो। શું થયું છે નમા? આવી છે ક્યાંની ક્યાંની બસ ખડખડા ધક્યા કરે છે? શું નહીં તો શું કરું પપ્પા? તમારા પ્રતાપે કેટલાય સરકસો જોયા, પારસો જોયા, કટપુતળીના ખેલ જોયા, પણ આજે તો તમાશો જોયો પપ્પા। ખરેખર? ખરેખર પપ્પા। શું પપ્પા તમે પણ જાણે કઈ, તમને ખબર જ નથી વયા કરે ને ગોપાલ બેદરકારી ભર્યું વર્તન કર્યા જ કરે, પેલી બિચારીનો જીવ જાય અને ગોપાલ માટે તમાશો થાય, આમાં ક્યારે કોડી દયા કરવી એ સમજાતું નથી પપ્પા। દયા ખાવાની કોઈ જરૂર નથી પપ્પા। કાકાના સ્વર્ગવાસ થયા પછી એ ઘરમાં તમે એક જ વડીલ રહ્યા છો, તમે આ વિચિત્ર પરિસ્થિતિમાંથી કેમ કઈ માર્ગ નથી કાઢતા? જો બેટા, આ દુનિયામાં કોઈ કોઈને માટે માર્ગ નથી કાઢી શકતું, માર્ગ નીકળવાનો હોય છે ત્યારે આપ વેળે જ નીકળે છે, પણ એક વાત તું બરાબર સમજી લે કે અત્યારે જે કંઈ થાય છે ઠીક થાય છે, બરાબર થાય છે। હમણાં જ આવતા છે, કેમ છો બેબી બેન? મને બેબી નહીં બોલો, મારું નામ ગંગા છે। મારી ભાભી તો બહુ રૂડી રૂપાળી છે ને, તે હોય જ ને, મારો ભાઈ ક્યાં ઓછો છે। મારી નાની બેન ને ધક્કો માર નાખતું તારી જાતે સમજી લેજો। એ મોટા બાપ ની ખોટી દીકરી મારી બહેન જ છે। ચાલ ઉઠ। ગંગા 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 બાબા જા મને ગંગા ગંગા તું બોલતી કેમ નથી? તું બોલતી કેમ નથી ગંગા? બોલ, તને મારો તમ બોલ બા। હા ને
અનાથ નનીને ભગવાનને માલી દઈ ગઈ છે. દુનિયામાં તારા વગર મારું કોઈ નહીં. બોનની દેખભાળ કરજે ને ભાઈ. બેન મારા જીવતા તને હું આજ નહીં આવત, હું નહીં આવત, નહીં આવત. ગોપાલ બધું બરાબર સમજાઈ ગયું ને? એમાં કહેવું પડે સાહેબ. આવજો. મારી બેન ને કોઈ હેરાન કરી છે ને તો જીવતા નહીં છોડું. લગાડી લેજે. કેમ બોલતા નહીં ભાભી પુર? સમજી ગઈ, મારું હમળી ભાઈ હેન્યો ગયો, એની નવાઈ લાગી નહીં. ભાઈ પર વિશ્વાસ રાખો તો મારો ભાઈ તમારો બોલો જીવ આલતા ન અચકાય. એ તો કોક કાળ ચોગડીએ એક અજાણ આપણને બચાવવા જતા સરકારી લફડામાં ફસાયા. બાકી મારો ભાઈ તો દેવ માણસ, દેવ માણસ. બસ
હવે ભાગ્ય રેખા ફરી ગઈ છે શર્મિલા. શું કહ્યું? અરે ભૂલી ગયો, સકરી. તો ઠીક, સાચું કહું સકરી, જો તો ઘરનું કામ કરતી હોય, પતિની મુશ્કેલીઓ સમજતી હોય, એના સુખે સુખી અને એના દુખે દુખી થતી હોય તો જ શોભે. બાકી પાટલું પહેરીને રખડ્યા કરે તો હરાયું ઢોર લાગે. જવા દો ને એ વાત, હવે તો ગૃહિણી બની તમને ને ઘરને બંનેને હું સંભાળી. આવું બોલે છે ને ત્યારે સુરતી બોર જેવી મીઠી લાગે, ત્યારે ખાયા જ કરું ખાયા જ કરું, અને તને બહુ પાસમાં લઈને પ્રેમ કર્યા જ કરું કર્યા. છોડો ને હવે, તમે તો મને ભેટી નાખી. આમે આ ઘરમાં હું આવવાની ખામી છે. સાચું કહું, આ તું કરાટે ને રવાડે ચડીને એમાં બધાય દાવ ભૂલાઈ ગયા ને એનું પરિણામ છે. તો હવે હવે રિક્વિસ ને એક જ ધમાકે. એક વાત કહો, અમારા ગામમાં એક છોડી છે, એનો ધણી દેશ હાટું લડવા જ્યો, જ્યો તે જ્યો, આખું આખું એકલી બેઠી બેઠી રડે છે. હું અત્યારે કોઈ પણ વાત સાંભળવાના મૂકવા નથી. આપણી પાસે કાક હોય ત્યાં લગણીની કિંમત ન સમજાય. હોય ને જતી રહે પાણી વચ્ચે ના દો. શું લાવી છે ગંગા? તમારા વલો કાંઈ નથી લાવી. એ તો અઢીની પૈસા ના એના વલે લાવીશું. એટલી જેટલી ભૂંડી લાગતી હતી હવે સાત સંગા તો શોભે છે. તું મારા હાથમાંથી નહીં બચી શકે. રાત્રે તમે શું કરતા હતા અને આ બ્રીફકેસ લઈને ક્યાં જાઓ છો? જંબુક, જિંદગીમાં કેટલા સવાલો એવા હોય છે કે ના પૂછે તો સારું. બસ એક વાત પૂછું, કેટલા એ વખતથી તમે આમ મનમાં ને મનમાં સળગ્યા કરો છો, એનું શું કારણ? મારી જિંદગીનો ચડો તાર જ એવો છે કે જિંદગી ઠરીઠાન થતી જ નથી. બસ જિંદગી મળી છે તો નિભાવીએ. એ મારા નસીબમાં નથી. અરે ભૂતકાળમાં હું પણ શ્રીમંત હતો,
संस्कारी घर में जन्मे हो तो पण कुदरत ने एक थपाटे पत्तू धूल धाणी थई गयो कोई ना कल्याण माटे कदम उपाड़ू छू अने एश कुहाड़ो मारा पग में पड़े छे जंबुक का जिलवाने टेवायला मारा बॉस तमे आटलू प्रसंग साचवी लियो कमंड में उछरेला अलका भाभी ने समझावी लियो कौन समझावे जंबुक पुरुष प्रत्येना पूर्व ग्रह थी घेरायेली अलका कदी समझे नहीं जवा दे हवे ए बधु मृग जल समान छे बॉस तमारी मानी आशा हती हां जंबुक मारी मानी आशा हती कि लगन करूं घर में बहु आवे बाड़को थाय घणू घणू हतु पण मारी मानी आशा पूरी न थई अने फानी दुनिया छोड़ीने चली गई बॉस क्या जशो मन थाय छे कि आ घर छोड़ीने चाली जाऊं साहब गोपाल बस एकाएक जी साहब हूँ गंगा ने लेने गाम जाऊं छू गाम शा माटे पार की थापण पाछी आपी दई जवाबदारी माथी छूटवा आव्यो छू जज साहब થોડું મારી બુદ્ધિથી થોડું તમારા કહેવાથી અલકા માટે જેટલું થાય તેટલું કર્યું હવે તો ખસી જવાનું વખત આવ્યું છે સાહેબ એટલે ગામ જાઉં છું મોજાઓના અફાટ રણમાં નાવડીને મદદરીએ મૂકીને એકાએક ચાલ્યા જવાનું કેમ કરતા સૂજ્યું તમે મને જેલમાં આવીને અલકાના ભલા માટે એની સાથે લગ્નનું નાટક કરવાનું કહ્યું અને મારા મોતથી કોઈનું કલ્યાણ થતું હોય તો છો થતું એ ભાવના સાથે મેં હા પાડી નસીબ જોગે જેલ માંથી છૂટ્યો અને છૂટ્યો સીધો પોતાને ગામ જવાને બદલે તું અલકાના ઘરે આવ્યો શા માટે આવ્યો હતો મારા મોતનો લાભ લઈ મિલકત મેળવવા મથનારને પાઠ ભણાવવા પણ આવીને જોયું કે અલકા મોહન જેવા રીડા ગુનેગારથી ઘેરાયેલી હતી એટલે મેં અહીં રહી અલકાના હિતોનું રક્ષણ કરવાનું નક્કી કર્યું આજે મોહન પોલીસના હાથમાં ઝડપાઈ ગયો છે આ સહી કરેલા ચેક સાથેની ચેકબુક એક પૈસો પણ વાપર્યો નથી આ મોટર અને મકાનના દસ્તાવેજો સેફ કબાટ અને તિજોરીની ચાવીઓ મારી શુભેચ્છાઓ સાથે અલકાને પથ્થું પાછું આપી દેજો ખરેખર ગોપાલ તું આ દુનિયાનો માણસ જ નથી કોઈ દેવોની દુનિયામાંથી કોઈનો ઉદ્ધાર કરવા માટે અહીં આવી ચડેલો માણસ છે પણ તારો આશય આ જ હતો તો પછી અલકા સાથે ઉજ્જડ અને ક્રૂર વર્તન શા માટે કર્યું શા માટે વેર લેવા વાઘની જેમ આપ્યો હતો અને મારી ત્રાડથી એ ગભરાવા લાગી હતી એને અંકુશમાં રાખવા આવું વર્તન ચાલુ રાખવું જરૂરી હતું સાહેબ જરૂરી હતું ગોપાલ સાહેબ છોડીને તો વળી ઘેર જવાતું હશે આ ઘર કોનું ઘર મારું તમારું આપણું ઘર ગોપાળ મેં તમને ઓળખવામાં ભૂલ કરી છે પુરુષો પ્રત્યેના દ્વેષમાં હું ભૂલી ગઈ કે કાદવમાં કમળ ઉગે છે ક્યાંય જવા અહીં જ રહી મને અને મારું સાચવવાનું છે આ નવું નાટક એ મોટા બાપની ખોટી દીકરી ભૂલી જાઓ હવે તો સમજો વરની સારી પત્ની ખરેખર જો અલકા તારી સ્વતંત્રતા દાબવાની મારી કોઈ ઈચ્છા ન હતી પણ સ્ત્રી પુરુષ એકમેક માટે સર્જાયા છે એ હકીકતનું મારે તને જ્ઞાન કરાવવું હતું ખરાબે ચડેલા તારા નાવને કિનારે લાવવું હતું
જે કઈ બન્યું એ ભૂલી જાઓ, નવા જીવનની મંગળ શરૂઆત કરીએ. હા હા, એવું કરો ભાભી. પૂછ ભગત તો માત્ર ભાભી. ગોપાલ છોડે, અંતે સાચી કરામત કુદરત. ચાલ હિસાબ કિતાબ પતી ગયા. અરે પતી ગયા, ઓડિટ પણ થઈ ગયા.